વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ હોલીડે સ્કૂલમાં. જવાહર નવોદયની પરીક્ષા સફળ કરવા માટે આ વિડિયો આપણે બનાવવામાં આવેલા છે. પ્રકરણ 9, અંતર, સમય અને ગતિ. અંતર, સમય અને ગતિના તમામ પ્રકારના મુદ્દાની સમજ આપણે આ વિડિયોમાં જોઈશું. તો જોઈએ આપણે. સૌ પ્રથમ અંતર. તો અંતરમાં અને સમયમાં અને વેગમાં, તો અંતર, સમય અને વેગ વચ્ચેનો સંબંધ નીચેના સૂત્રથી સ્પષ્ટ થાય છે. તમે સ્લાઇડ પર જોઈ શકો છો કે અંતર બરાબર વેગ ગુણ્યા સમય. અંતર બરાબર વેગ ગુણ્યા સમય. હવે સમય એટલે, સમયનો બીજો શબ્દ કાળમાં આપણે સમજીએ છીએ કે સમય એ કાળના ઉદાહરણો ઘણા પદ્ધતિ અથવા ગુણોત્તર પ્રમાણનો ઉપયોગ કરીને ઉકેલવામાં આવે છે, જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. અહીંયા તમે જુઓ તો તે પ્રમાણે કેટલાક ઉદાહરણો સાથેના વિડીયો અગાઉ આપણે મૂકેલા છે. જો ન જોયા હોય તો એ વિડીયો જોવા માટે પ્રયત્ન કરજો. કાલ માપનની પદ્ધતિ, 12 કલાકનું કાલ માપન. હવે બે રીતે કાલ માપન થાય છે. તો રાતના 12 થી બપોરના 12 સુધીનો સમય એટલે મધ્યાહન પૂર્વકા, એને ટૂંકમાં આપણે મપુ આ રીતે ઓળખીશું. મધ્યાહન પૂર્વકાલ ગણાય છે. ક્યારથી? રાતના 12 થી બપોરના 12 સુધીનો સમય મધ્યાહન પૂર્વકાલ ગણાય છે, એટલે આપણે ટૂંકમાં એને મપુ કહીશું. બપોરના 12 થી રાતના 12 સુધીનો મધ્યાહન ઉત્તરકાલ એટલે મ ઉ ગણાય છે. આ ધ્યાનમાં રાખજો કે રાતના 12 થી બપોરના 12 સુધીનો સમય એ મધ્યાહન પૂર્વકાલ ગણાય છે, અને બપોરના 12 થી રાતના 12 સુધીનો સમય એ મધ્યાહન ઉત્તરકાલ ગણાય છે. તો આ સમયમાં તમે 24 કલાકનું કાલ માપન, એમાં 24 કલાકના કાલ માપનમાં 12 કલાકની કાલ માપન પદ્ધતિમાં મધ્યાહન ઉત્તર કાલમાં 12 ઉમેરવાથી 24 કલાકનું કાલ માપન મળે છે. 12 કલાકની કાલ માપન પદ્ધતિમાં મધ્યાહન ઉત્તર કાલમાં 12 ઉમેરવાથી 24 કલાકનું કાલ માપન મળે છે. દાખલા તરીકે મધ્યાહન ઉત્તર એટલે કે 4 એટલે 24 કલાકના કાલ માપનમાં 12 વત્તા 4 બરાબર 16 વાગ્યા છે એમ કહેવાય. સમજી લો કે 12 કલાકની કાલ માપન પદ્ધતિમાં મધ્યાહન ઉત્તર કાલમાં 12 ઉમેરવાથી 24 કલાકનું કાલ માપન મળે. દાખલા તરીકે મધ્યાહન ઉત્તર કાલ એટલે 4 કલાક એટલે 24 કલાકના કાલ માપનમાં 12 વત્તા 4 એટલે 16 કલાક થયા છે એમ કહેવાય. અને આ રેલવે સ્ટેશન પર, બસ સ્ટેશન પર આ સમય પત્રક આ સમય પ્રમાણે 24 કલાકના કાલ માપન પ્રમાણે મારેલું હોય છે, જોવા મળે છે. હવે આપણે આગળ જોઈએ, જે વાત કરી તે પ્રમાણે રેલવે, બસ અને વિમાનના સમયપત્રકમાં સમય માટે 24 કલાકની કાલ માપન પદ્ધતિનો ઉપયોગ થાય છે. હવે દિનદર્શિકા, 365 દિવસનું એક વર્ષ અને 7 દિવસનું એક અઠવાડિયું હોય છે. સમજો, 365 દિવસનું એક વર્ષ અને 7 દિવસનું એક અઠવાડિયું હોય છે, માટે એક વર્ષમાં 365 ભાગ્યા 7 બરાબર 52 અઠવાડિયા
વત્તા એક દિવસ એટલે કે 365 દિવસ એક વર્ષ બરાબર 52 અઠવાડિયા અને એક દિવસ થાય છે. તેમના પરથી 1 જાન્યુઆરી 2009 ના દિવસે જો ગુરુવાર હોય તો 31 ડિસેમ્બર 2009 ના દિવસે પણ ગુરુવાર જ હશે એ નક્કી વાત છે. આમાંથી દર વખતે પરીક્ષામાં 1 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. હવે આ જ પ્રકરણના બીજા મુદ્દા જોવાના બાકી છે તે આગળના વિડીયોમાં આપણે જોઈશું. જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને તમામ વિડીયો તમારી નોટિફિકેશનમાં મળી રહે.